જૂનાગઢ મહાનગરપાલિકા ચૂંટણીના મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરવા ચૂંટણી કમિશનરને રજૂઆત. જૂનાગઢ મહાનગરપાલિકા ચૂંટણીના મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરતા ચૂંટણી કમિશનરને રજૂઆત. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને જૂનાગઢમાં ગરમાવો જોવા મળી રહ્યો છે ત્યારે મહાનગર જૂનાગઢને સર કરવા સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા સામ દામ દંડ ભેદ નીતિ અપનાવવાની હોવાની અનેક કિસ્સાઓ જોવા મળી રહ્યા છે ત્યારે જૂનાગઢના મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને અર્ધલશ્કરી દળોની મદદ લઈને બંદોબસ્ત ફાળવવા ઉમેદવારો તેમજ વિપક્ષોએ ચૂંટણી કમિશનરને રજૂઆત કરી છે. જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9-8-15 સાથે અનેક વિસ્તારોમાં આપણી સમયે લડાઈ ઝઘડા થવાના અનેક બનાવો બન્યા છે. તો બીજી તરફ વોર્ડ નંબર 9માં મેયર પદના દાવેદાર ચૂંટણી લડવા હોય ત્યારે ભાજપ પક્ષ દ્વારા મતદારોને ધમકાવી તેમજ લલચાવી ફોસ્ટ લાવી સાથે મતદારોમાં ભયનો માહોલ ફેલાવવાની દહેશત જોવા મળી રહી છે ત્યારે બૂથ કેપ્ચરિંગની પણ શક્યતા નકારી શકાતી નથી. માટે આવા તમામ બૂથોને સંવેદનશીલ જાહેર કરી એસઆરપી તેમજ પોલીસ બંદોબસ્ત સાથે અર્ધલશ્કરી દળોનો બંદોબસ્ત ગોઠવવા માંગ કરી છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે તેમજ બટુકભાઈ મકવાણાએ જણાવ્યું હતું. જૂનાગઢની અંદર મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ગઈ અને દેશના જે આઝાદીની અંદર જે શહીદોએ લાખો માણસોએ કુરબાની એટલા માટે આપી છે કે આ દેશની અંદર જનતા પોતાના મેળે પોતાનો પ્રતિનિધિ ચૂંટી કાઢે અને પોતાને ગમતો સરકાર બનાવે. જૂનાગઢની અંદર મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર સત્તાધારી પક્ષના ભાજપે બેફામ સામ દામ દંડને ભેદની નીતિ અખત્યાર કરીને રાષ્ટ્રીય પાર્ટીઓ છે એના ઉમેદવારને એવા મજબૂર કરી દીધા છે કે એને પણ પોતાના ફોરમો ખેંચવા મજબૂર થયા અને બધી જગ્યાએ ભયનું વાતાવરણ પેદા કરી દીધું. જૂનાગઢનું ચૂંટણી પંચ એસપી સાહેબ ચૂંટણી પંચ જે એમ કે વિરોધ પક્ષને સંપૂર્ણ રીતે એમ કે સલામતી આપવી જોઈએ એને બદલે એકતરફી કામ કરી રહ્યા સત્તાધારી પક્ષનું આખું સરકારી વહીવટતંત્ર છે એ સરકારનું ગુલામ બનીને કામ કરી રહ્યું છે અને જૂનાગઢની મહાનગરપાલિકાની ચૂંટણી નિષ્પક્ષીય થવાની નથી એકતરફી થવાની છે. એટલે અમે ગુજરાતના એમ ચૂંટણી કમિશનરને પણ અમે ફરિયાદ કરી છે કે જૂનાગઢની અંદર મિલિટરી ફોર્સ મેળવવામાં આવે અને નિષ્પક્ષીય ચૂંટણી કરવા માટે ઉપરના અધિકારીઓ નિમવામાં આવે નકર સંપૂર્ણ રીતે જૂનાગઢની ચૂંટણી છે એ ભાજપ છે એકતરફી કરી લેવાની. મોટા મોટા માફિયાઓને જેવી રીતે ફોરમ ખેંચાવવા ઉતાર્યા હતા એમ ફરી ચૂંટણીમાં ઉતારશે અને વિરોધ પક્ષ કોઈ પણ જાતનો પ્રચાર નહીં કરી શકે. જૂનાગઢ 9ની અંદર મેં પોતે ઉમેદવારી કરી છે બટુકભાઈ મકવાણા. મારા વોર્ડની અંદર છેલ્લા ઘણા સમયથી 25 વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન હાલે દાદાગીરી ગુંડાગીરી સંપૂર્ણ રીતે ત્રાસ અને મતદાર પોતાની મેળે છે એ મત કરી નથી શકતા અને જે દિવસ ચૂંટણી હોય ત્યારે ઉમેદવારો માથાભારી એમ કે બૂથની અંદર ઘરીને મતદારોને પોતાની મેળે ભોળવીને મતદાન કરાવે છે. એટલે મેં ચૂંટણી પંચને ફરિયાદ કરી છે કે તમામ બૂથો છે એને સીધે સીધા અશાંતિ ક્ષેત્ર જાહેર કરે અને ઉમેદવારો છે નિયમ પ્રમાણે અંદર જાય પણ કોઈ મતદાર સાથે વાત કરી અને પ્રભાવિત ના કરે. પરેશભાઈ બુધ ભટ્ટી, કેટવી ન્યૂઝ, ગુજરાતી, જૂનાગઢ.